વિદ્યાર્થી મિત્રો, આપણે ઈ લર્નિંગ પ્રોગ્રામમાં એસ.એન. વિદ્યાલય વતી મોટકા સુરેશ આપનું હાર્દિક સ્વાગત કરે છે. ચેપ્ટર નંબર 5 માં સ્વાધ્યાય 5.1 સોરી માં 15મો દાખલો આપણે જોઈશું. 14 દાખલા સુધી આપણે સાતત્ય ચતુર્થનું. હવે 15મા દાખલામાં તમને એવું કીધું છે કે વિઝ્યુઅલ ઇફેક્ટ્સ બરાબર આવું આપ્યું છે કે તમને 2x છે એ x લેસ ધેન 0 આપ્યું છે અને 0 આપ્યું છે એ તમને 0 લેસ ધેન ઇક્વલ ટુ x લેસ ધેન ઇક્વલ ટુ 1 આવું આપ્યું છે અને 4x છે એ તમને x greater than 1 આપ્યું છે. સૌપ્રથમ આપણે x બરાબર 0 આગળ સાતત્ય ચકાસીશું. તો વિધેય એટલે છે x બરાબર 0 આગળ વ્યાખ્યાયિત વિધેય છે. વિધેય f નું x બરાબર 0 આગળનું મૂલ્ય મેળવીશું. મૂલ્ય એટલે કે f0 x equal to 0 એટલે આ આવશે 0 પરિણામ. વિધેય f નું x બરાબર 0 આગળનું ડાબી બાજુનું લક્ષ લઈશું. તો લિમિટ x ટેન્ડ્સ ટુ 0 માઇનસ f ઓફ x બરાબર લિમિટ x ટેન્ડ્સ ટુ 0 માઇનસ. હવે 0 થી ડાબી બાજુ જઈએ તો 0 થી ડાબી બાજુ જઈએ તો વિધેય આવશે 2x. હવે 0 મૂકી શકીએ ડાયરેક્ટ એટલે શું થશે 0 પરિણામ 2. વિધેય f નું x બરાબર 0 આગળનું જમણી બાજુનું લક્ષ. હવે જમણી બાજુનું લક્ષ જોઈએ ને તો લિમિટ x ટેન્ડ્સ ટુ 0 પ્લસ f ઓફ x બરાબર લિમિટ x ટેન્ડ્સ ટુ 0 પ્લસ. હવે 0 થી ધન આગળ જઈએ તો 0 બરાબર 0 પરિણામ 3. પરિણામ 1, 2 અને 3 પરથી કહી શકાય કે ડાબી બાજુનું લક્ષ બરાબર જમણી બાજુનું લક્ષ અને બરાબર વિધેયનું 0 આગળનું મૂલ્ય હોવાથી એટલે ત્રણેય સમાન હોવાથી વિધેય fx એ x બરાબર 0 આગળ સતત છે. હવે આના દાખલામાં આપણે x બરાબર 1 આગળ જોવાનું છે. વિધેય fx નું x બરાબર 1 આગળ સાતત્ય જોવાનું છે. તો સૌથી પહેલા f1 મેળવીશું. તો 1 આગળનું મૂલ્ય 0 પરિણામ 1.
હવે વિધેય fx નું x બરાબર 1 આગળનું ડાબી બાજુનું લક્ષ લિમિટ x ટેન્ડ્સ ટુ 1 માઇનસ f ઓફ x લિમિટ x ટેન્ડ્સ ટુ 1 માઇનસ 1 ની ડાબી બાજુ એટલે આ વિધેય આવશે 0 એટલે એનું મૂલ્ય થશે 0 પરિણામ 2 તે જ રીતે વિધેય fx નું x બરાબર 1 આગળનું જમણી બાજુનું લક્ષ લઈએ લિમિટ x ટેન્ડ્સ ટુ 1 પ્લસ f ઓફ x x ટેન્ડ્સ ટુ 1 પ્લસ f ઓફ x 1 પ્લસ 1 થી વધુ હોય તેવું વિધેય ચાલે x ની જગ્યાએ 1 મૂકી એટલે 4 પરિણામ 1 2 અને 3 પરથી કહી શકાય કે વિધેય સતત નથી કારણ કે અહીંયા 0 છે અહીંયા 0 છે પણ અહીંયા 4 છે એટલે ડાબી બાજુનું લક્ષ અને જમણી બાજુનું લક્ષ સમાન નથી હોવાથી વિધેય fx એ x બરાબર 1 આગળ અસતત છે જોયું મિત્રો આપણે આમાં પણ એકમાં સતત આવ્યું ને એકમાં અસતત આવ્યું બંનેને ગણવામાં આપણને બિલકુલ મુશ્કેલી નથી પડી તમારી પાસે અગાઉના દાખલા તમે બરાબર સમજી શક્યા હોય તો બિલકુલ તકલીફ ન પડે આગળ જઈએ 16મા દાખલા તરફ 16મા દાખલામાં તમને -2 2x અને 2 આ ત્રણ વિધેય એની શરત એવી આપી છે x less than equal to -1 -1 less than x less than equal to 1 અને x greater than 1 હવે અહીંયા આપણે તમારે એક -1 આગળ અને એક +1 આગળ બે આગળ સાથે ચર્ચવાનું છે તો સૌપ્રથમ આપણે વિધેય fx નું x બરાબર -1 આગળ સાતત્ય ચકાસીએ તો વિધેય fx છે x બરાબર -1 આગળ વ્યાખ્યાયિત વિધેય છે f -1 એટલે વિધેય fx નું -1 આગળનું મૂલ્ય તો -1 આગળનું મૂલ્ય તમને શું આવશે -2 કારણ કે અહીંયા -1 ઇક્વલ ટુ આપ્યું છે એટલે -2 પરિણામ 1 વિધેય fx નું
x બરાબર -1 આગળ ડાબી બાજુનું લક્ષ એટલે કે લિમિટ x ટેન્ડ્સ ટુ -1 ઉપર -1 ડાબી બાજુનું લક્ષ f of x લિમિટ x ટેન્ડ્સ ટુ -1 ઉપર -1. હવે -1 થી ડાબી બાજુ તો પણ -2 જ આવશે, તમે જોઈ શકો છો. એટલે એનો અર્થ થયો -2, પરિણામ 2. વિધેય f(x) નું x બરાબર -1 આગળ જમણી બાજુનું લક્ષ એટલે કે લિમિટ x ટેન્ડ્સ ટુ -1 ઉપર પ્લસ એટલે જમણી બાજુનું લક્ષ f of x લિમિટ x ટેન્ડ્સ ટુ -1 ઉપર પ્લસ. હવે -1 થી જમણી તરફ જશે એટલે શું આવશે 2x. હવે x ની જગ્યાએ તમે -1 મૂકશો એટલે -2 થશે. તો તમે ત્રણેય જોઈ શકો છો એટલે પરિણામ 1, 2 અને 3 પરથી કહી શકાય કે ડાબી બાજુનું લક્ષ અને જમણી બાજુનું લક્ષ બે સમાન છે. અને -1 આગળનું મૂલ્ય ત્રણનું મૂલ્ય સમાન છે હોવાથી વિધેય f(x) x બરાબર -1 આગળ સતત છે આપેલું. હવે તેવી જ રીતે વિધેય f(x) નું x બરાબર 1 આગળનું આ તથ્ય ચકાસી તો f1 એટલે 1 નું મૂલ્ય મેળવીએ તો 1 નું મૂલ્ય શું થશે 2 પરિણામ 1. કારણ કે 1 આગળનું વિધેય તમારે શું લેવું પડશે 2x. 2x માં x ની જગ્યાએ 1 મૂકો એટલે 2 એકા 2. હવે આપણે વિધેય f(x) નું x બરાબર 1 આગળનું ડાબી બાજુનું લક્ષ લઈએ તો લિમિટ x ટેન્ડ્સ ટુ 1 - f of x લિમિટ x ટેન્ડ્સ ટુ 1 - 1 ની ડાબી બાજુ એટલે આ વિશે આવશે 2x. x ની જગ્યાએ 1 મૂકો એટલે 2 પરિણામ 2. આપણે વિધેય f(x) નું x બરાબર 1 આગળનું જમણી બાજુનું લક્ષ લઈએ લિમિટ x ટેન્ડ્સ ટુ 1 પ્લસ f of x લિમિટ x ટેન્ડ્સ ટુ 1 પ્લસ 1 ની જમણી બાજુ તો 2 આવશે. હવે તો આપણને જોઈને ખબર પડી જાય કે ક્યાં શું આવશે. આટલા દાખલા ગણતા આપણે એટલું તો કહી શકીએ પરિણામ 1 અને 2 1, 2 અને 3 પરથી
આપણે એવું કહી શકીએ કે ડાબી બાજુનું લક્ષ બરાબર જમણી બાજુનું લક્ષ બરાબર એનું મૂલ્ય ત્રણે સમાન હોવાથી વિધેય fx એ x બરાબર 1 આગળ સતત છે. એટલે કે આ વિધેયને અસતત બિંદુઓ મળતા નથી. ચાલો મિત્રો સમજણ પડી ગઈ છે. બંને દાખલા એક સરખા હોય એવું જ દેખાતું હતું પણ બેની થોડી ગણતરી જુદી હોય. આગળ જોઈએ. સત્તરમો દાખલો તરફ છે. તો 17મો દાખલો તમને એવું કીધું છે કે વિધેય fx તમને આવું આપ્યું છે. એમાં a અને b વચ્ચેનો સંબંધ તમારે ચકાસવાનો છે. તમને વિધેય ax + 1 આપ્યો છે અને bx + 3. આવા બે વિધેય આપ્યા છે. x <= 3, x > 3 આવું આપ્યું છે. આ દ્વારા વ્યાખ્યાયિત વિધેય કે x બરાબર 3 આગળ સતત હોય તો a અને b વચ્ચેનો સંબંધ મેળવો. તમને આ વિધેય આપ્યું છે અને x બરાબર 3 આગળ સતત છે. હવે વિધેય fx છે x બરાબર 3 આગળ સતત છે. આપણે જાણીએ છીએ મિત્રો કે સતત છે. તે આપણને દાખલામાં કહી દીધું છે કે 3 આગળ સતત છે. હવે સતત હોય તો તમે એ જાણો છો કે વિધેય fx નું x બરાબર 3 આગળનું ડાબી બાજુનું લક્ષ બરાબર વિધેય fx નું x બરાબર 3 આગળનું જમણી બાજુનું લક્ષ. આ બંને લક્ષ સમાન થાય આ તમે જાણો છો. તો આપણે એમ લખી શકીએ કે લિમિટ x → ડાબી બાજુનું એટલે 3 - f of x બરાબર લિમિટ x → 3 plus f of x. આ લખી શકીએ આપણે x બરાબર 3 આગળ સતત છે. હવે લિમિટ x → 3 - f of x. તો 3 ની ડાબી બાજુ તો આવું વિધેય આવશે ax + 1 x → 3 plus 3 ની જમણી બાજુ એટલે bx + 3. હવે મિત્રો આપણે ડાબી બાજુ છે એટલે અહીં આપણે એમ લેશું x બરાબર શું મૂકશું 3 - x. x → 3 - implies x → 0. Limit h → 0 a 3 - h + 1. અને અહીંયા તમે એવું મૂકી શકશો x બરાબર 3 + h x → 3 plus implies h → 0. આપણે જે રીતે લખીએ છીએ એ મુજબ અહીંયા લિમિટ બદલી જશે
h ટેન્ડ્સ ટુ 0 b 3 વત્તા h વત્તા 3 હવે h ટેન્ડ્સ ટુ 0 એટલે આનો જવાબ આવશે અહીં તમે 0 લઈ લેશો એટલે 3a વત્તા 1 અહીં તમે 0 લઈ લેશો 3b વત્તા 3 આ એક પેલી સાઈડ જશે એટલે 3a 3b વત્તા 3 માઇનસ 1 3a 3b વત્તા 2 3 વડે દરેક પદ ભાગી નાખીશું એટલે 3a upon 3 3b upon 3 2 upon 3 a બરાબર b વત્તા 2/3 આ સંબંધ આપણને મળે a અને b વચ્ચેનો આ સંબંધ મળે મિત્રો બિલકુલ અઘરું નથી તમને દાખલો જોયો તો તમને થાય કારું અમે શું કરવું એમ પણ તમે પહેલી જ વાક્ય રચના કરી છે કે x બરાબર 3 આગળ સતત છે હવે સતત છે તો એનું ડાબી બાજુનું જમણી બાજુનું લક્ષ કેવું હોય સરખું હોય એટલે બિલકુલ મૂંઝાયા વગર દાખલો ગણો એટલે થઈ જાય હવે થોડાક આગળ જઈએ તમને એક લેમડા આપ્યો છે લેમડાના કયા મૂલ્ય માટે લેમડાના કયા મૂલ્ય માટે વિધેય તમને fx એવું આપ્યું છે કે લેમડા x વર્ગ માઇનસ 2x x વર્ગ માઇનસ 2x x પ્લસ ઇક્વલ ટુ 0 અને 4x વત્તા 1 x ગ્રેટર ધેન ઇક્વલ ટુ 0 આવું આપ્યું છે દ્વારા વ્યાખ્યાયિત વિધેય છે હવે એમાં તમારે આ વિષય x બરાબર 0 આગળ સતત છે એવો પ્રશ્ન કરશે x બરાબર 0 આગળ સતત છે પાછો બીજો પ્રશ્ન પૂછ્યો છે કે x બરાબર 1 આગળ સાતત્ય વિશે શું કહી શકાય આવું પૂછ્યું છે હવે ધારો કે x બરાબર 0 આગળ સાતત્ય ચકાસીએ તો f0 પહેલા તો વિધેય નું મૂલ્ય મેળવવું પડશે તો f0 તો તમને લેમડા 0 નો વર્ગ માઇનસ 2 કૌંસમાં 0 બરાબર શું થશે લેમડા કૌંસમાં 0 બરાબર 0 આ 0 મળ્યું હવે x બરાબર 0 આગળ વિધેય fx નું ડાબી બાજુનું લક્ષ લઈશું એટલે લિમિટ x ટેન્ડ્સ ટુ 0 માઇનસ f of x
લિમિટ x ટેન્ડ્સ ટુ 0 માઇનસ તો લેમ્બડા x વર્ગ માઇનસ 2x હવે 0 તરફ તમે 0 મૂકો તો એનો જવાબ શું થશે 0 થવાનું લિમિટ x ટેન્ડ્સ ટુ 0 માઇનસ f of x લિમિટ x ટેન્ડ્સ જમણી બાજુનું લક્ષ લઈએ છીએ x ટેન્ડ્સ ટુ 0 પ્લસ તો 4x વત્તા 1 તો આમાં 0 થઈ જશે એટલે આ આવશે 1 આ બે તમે જોઈ શકો છો કે ડાબી બાજુનું અને જમણી બાજુનું સાતત્ય માટે ડાબી બાજુનું લક્ષ જો સતત હોય તો જમણી બાજુનું લક્ષ થાય આપણે ધાર્યું છે કે એ સતત છે એવું વિચારીએ તો ડાબી બાજુનું લક્ષ શું થાય 0 બરાબર 1 આ શક્ય નથી તેથી x બરાબર 0 આગળ વિધેય સતત નથી x બરાબર 0 આગળ વિધેય સતત નથી લેમ્બડાનું મૂલ્ય મળે નહીં હવે વિધેય f(x) નું x બરાબર 1 આગળ સાતત્ય ચકાસીએ તો ડાબી બાજુનું લક્ષ એકની ડાબી બાજુ તો પણ તમને x ટેન્ડ્સ ટુ 1 હવે તમારી પાસે આવું છે આ 0 છે આ 1 છે એકની ડાબી બાજુ આવો તો પણ આ જ મળશે 4x વત્તા 1 4 × 4 ને 5 એટલે 4 વત્તા 1 બરાબર 5 આ પરિણામ રહ્યું અને જમણી બાજુનું લક્ષ x ટેન્ડ્સ ટુ 1 પ્લસ તો પણ આ જ વિધેય આવશે એટલે 4x વત્તા 1 તો 4 વત્તા ડાબી બાજુનું અને જમણી બાજુનું લક્ષ શું છે સમાન છે લિમિટ x ટેન્ડ્સ ટુ 1 માઇનસ f of x લિમિટ x ટેન્ડ્સ ટુ 1 માઇનસ f of x હોવાથી વિધેય x બરાબર 1 આગળ સતત છે આવી રીતે છે મિત્રો હવે આજનો છેલ્લો 19મો દાખલો ધ્યાનથી જોજો મિત્રો એમાં મહત્તમ પૂર્ણાંક વિધેય પણ એક છે એટલે તમને મહત્તમ પૂર્ણાંક વિધેયનો થોડો ખ્યાલ હોવો જોઈએ આપણે અગાઉ જોઈ ગયા છે પણ છતાં તમને યાદ કરાવું 3 < x 4 હોય અને મહત્તમ પૂર્ણાંક વિધેય x હોય તો આ મૂલ્ય લેવું પડે આવું આપણે શીખી જઈએ 19મો દાખલો
19માં દાખલામાં મિત્રો તમને એવું કીધું છે કે સાબિત કરો કે વિધેય gx બરાબર x માઇનસ મહત્તમ પૂર્ણાંક x a આવું વિધેય છે. એ પ્રત્યેક પૂર્ણાંક માટે અસતત છે. એમ તમારે સાબિત કરવાનું છે. તમને આપ્યું છે કે અહીં મહત્તમ પૂર્ણાંક વિધેય એ x જેટલો કે x થી નાનો તેઓ મહત્તમ પૂર્ણાંક દર્શાવે છે. મેં કીધું બિલકુલ ગભરાયા વગર 2-3 વાર તમારે ઘણું ઓછું છે પણ પછી મગજમાં ફિટ થઈ જશે. તમારી પાસે gx એક આવું વિધેય છે x માઇનસ મહત્તમ પૂર્ણાંક x બ્રેકેટ કાઉન્ટ કરે. હવે તમે એમ કહેશો કે જો આપણે પ્રત્યેક પૂર્ણાંક લેવો છે તો n-1 લેસ ધેન x લેસ ધેન n હોય આવું હોય. મેં હમણાં જ તમને એમ કીધું 3 લેસ ધેન x લેસ ધેન 4 અને f ઓફ x બરાબર મહત્તમ પૂર્ણાંક વિધેય હોય તો આનું મૂલ્ય શું આવે 3. 4 નો લેવાય 3 લેવાય હોય તો g of x બરાબર x માઇનસ x બરાબર તેથી g of x બરાબર x માઇનસ આની જગ્યાએ તમે શું મૂકી શકો n-1 એક આવો. જો x બરાબર n હોય તો g of x બરાબર 0 થાય. જો x બરાબર m હોય તો શું થશે g of x બરાબર 0 થઈ જશે. જો તમારી પાસે આમ હોય n લેસ ધેન x લેસ ધેન n+1 હોય આ n શું છે પ્રત્યેક પૂર્ણાંક સંખ્યા તો g of x બરાબર એવું શું છે કે આમાં આપણે આ x બ્રેકેટમાં છે તો g of x આ x. હવે આ તમે આમાં મહત્તમ પૂર્ણાંક તરીકે આ લીધું હતું યાદ આવે તો આમાં પણ શું લેવું જશે n લેવો જશે. લાઈન શું આવશે n. તમે હવે અહીં આપણે x બરાબર n આગળ વિધેય gx નું સાતત્ય ચકાસીએ તો સાતત્ય તમે ચકાસીએ g of x તો અહીં શું થશે g of x is equal to 0 એનું મૂલ્ય મળી ગયું. વિધેય gx નું x બરાબર n આગળ નું ડાબી બાજુનું લક્ષ લઈશું.
તો લિમિટ x ટેન્ડ્સ ટુ n માઇનસ f g of x, sorry, લિમિટ x ટેન્ડ્સ ટુ n માઇનસ x બ્રેકેટમાં x. તમે આ પણ શીખી ગયા n ની ડાબી બાજુ જઈએ તો શું આવશે? x n માઇનસ 1. હવે આપણે x બરાબર શું ધારીએ? લિમિટ હોય માઇનસ x ટેન્ડ્સ ટુ n માઇનસ ઇમ્પ્લાઇઝ x ટેન્ડ્સ ટુ 0. એટલે લિમિટ બદલી જશે. લિમિટ h ટેન્ડ્સ ટુ 0. x ની જગ્યાએ શું આવશે? n માઇનસ h માઇનસ n માઇનસ 1. h ટેન્ડ્સ ટુ 0 મૂકીએ તો આ n, આ માઇનસ, આ n માઇનસ 1 બરાબર n માઇનસ n માઇનસ માઇનસ પ્લસ 1. એટલે આ બે જાય એટલે 1 આવે. આ પરિણામ 2 છે. વિધેય gx નો જમણી બાજુનો લક્ષ. તો જમણી બાજુનું લક્ષ તમે લેશો એટલે લિમિટ x ટેન્ડ્સ ટુ n પ્લસ g of x બરાબર લિમિટ x ટેન્ડ્સ ટુ n પ્લસ x બ્રેકેટમાં x. હવે n ની જમણી બાજુ જઈએ, પાછા આવીએ તો n ની જમણી બાજુ જઈએ એટલે આ આવે એના બરાબર આ, એના બરાબર આ. એટલે તમે આવું મૂકી શકો x માઇનસ n. પાછું હવે અહીં જાણી છે કે x બરાબર શું મૂકવાનું? n પ્લસ h. h ટેન્ડ્સ ટુ n પ્લસ ઇમ્પ્લાઇઝ h ટેન્ડ્સ ટુ 0. લિમિટ બદલી જશે h ટેન્ડ્સ ટુ 0. x ની જગ્યાએ આપણે મૂકીશું n વત્તા h માઇનસ n. હવે h એટલે n માઇનસ n બરાબર 0. પરિણામ 3. તો મિત્રો પરિણામ 2 જો ડાબી બાજુનું લક્ષમાં 1 છે અને જમણી બાજુનું લક્ષમાં 0 છે. એટલે આપણે કહી શકીએ કે પરિણામ 1, 2, 2 અને 3 પરથી કહી શકાય એ લઈ લો ને. 1, 2 અને 3 પરથી કહી શકાય કે ડાબી બાજુનું લક્ષ અને જમણી બાજુનું લક્ષ સમાન નથી. x બરાબર n આગળ વિધેય gx અસતત છે. તેથી સાબિત થાય છે કે પ્રત્યેક કેવો પૂર્ણાંક સંખ્યા, પ્રત્યેક પૂર્ણાંક સંખ્યા માટે વિધેય gx અસતત છે. મિત્રો દાખલો જોઈને થોડીક ચોક્કસ આપણને એવું લાગે કે આ થોડો ટફ દાખલો હશે, પણ મેં કીધું એમ 2-3 વાર તમે ગણશો અને આથી તમારી પાસે તમને એટલો ખ્યાલ હોવો જોઈએ કે મહત્તમ પૂર્ણાંક વિધેયમાં કેવી રીતે લઈ શકાય. જો એટલું તો તમને આવડે તો ચોક્કસ દાખલો આવશે.
આજનું કામ અહીં પૂર્ણ કરશું. રજા આપશો. જય સ્વામિનારાયણ.